વલસાડ જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી। વલસાડ શહેર અને 40 ગામોને જોડતા ચીપવાડ અંડરપાસમાં પાણી ભરાઈ ગયા અને અંડરપાસમાં પાણી ભરાઈ જતા વાહનો બંધ થયા હતા। શાળાએ જતા વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગને ભારે હાલાકી થઈ હતી। અંડરપાસમાં ખાડા હોવાથી વાહનો પણ ફસાઈ ગયા હતા। ત્યારે આજે અંડરપાસ છે, દરેક જગ્યાએ અંડરપાસ થોડા ઘણા વરસાદમાં પણ ભરાઈ જતા હોય છે, કારણ કે તેમાંથી પાણી નીકળવાની જે વ્યવસ્થા હોવી જોઈએ તે યોગ્ય નથી હોતી, જેના કારણે વાહન ચાલકોને અંડરપાસમાંથી પસાર થવામાં વરસાદી સિઝનમાં મુશ્કેલી નડતી હોય છે અને આ અંડરપાસ વરસાદી સિઝનમાં કામ વગરના થઈ જાય છે। વલસાડ જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે। ધોધમાર વરસાદના કારણે વલસાડ શહેર અને 40 ગામોને જોડતો જે મુખ્ય અંડરપાસ છે, મુખ્ય અંડરપાસમાં પાણી ભરાઈ જવા પામ્યા છે। આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે 40 ગામોને જોડતો જે મુખ્ય અંડરપાસ છે તેના અંદર પાણી ભરાઈ જવા પામ્યા છે, જેને લઈને જે વાહન ચાલકો છે તેઓ પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે। સાથે સાથે જો વાત કરવામાં આવે તો અંડરપાસમાં પડેલા ખાડાના કારણે કેટલાક વાહન ચાલકો અંદર પડી પણ ગયા હતા અને કેટલાક લોકોના જે વાહનો છે તે અંડરપાસમાં બંધ થઈ જવા પામ્યા હતા। જે રીતે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જે પારાવાર મુશ્કેલીના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે। દર વર્ષે અહીં અંડરપાસમાં આની આ જ પરિસ્થિતિ થતી હોય છે, તેમ છતાં તંત્ર દ્વારા જે અહીં આગળ જે યોગ્ય પાણી નિકાલની જે વ્યવસ્થા કરવાની હોય તે યોગ્ય પાણી નિકાલની વ્યવસ્થા ન કરવાના કારણે ક્યાંક ને ક્યાંક જે વાહન ચાલકો છે તેઓ પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે। અહીં આગળ આપણે કેટલાક લોકો છે તેમના સાથે વાત કરીશું। કેટલી મુશ્કેલી? बहुत मुश्किल है भाई। अंडरपासમાં પાણી ભરાઈ જવાના કારણે કેટલી હાલાકી ભોગવવી પડે છે? बहुत मुश्किल हो रही है, ये पानी भर जा रहा है बहुत, इसमें जो जाने को जगह नहीं पानी के लिए, बहुत मुश्किल हो रही है इधर आने जाने के लिए। જે રીતે વાહન ચાલકો જણાવી રહ્યા છે કે જે અંડરપાસમાં પાણી ભરાઈ જવાના કારણે પારાવાર મુશ્કેલી વેઠવી પડી રહી છે। અહીં ભારે ટ્રાફિક જામ પણ સર્જાઈ રહ્યો છે। સાથે સાથે જો વાત કરવામાં આવે તો જે રીતે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જે 40 ગામોને જોડતો જે મુખ્ય અંડરપાસ છે તેના અંદર પાણી ભરાઈ જવા પામ્યા છે। ઉમેશ પટેલ, ઝી મીડિયા, વલસાડ।